હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, આપણે આજે પોડી મસાલા બનાવવા જઈ રહ્યા છે. તો પોડી મસાલામાંથી આપણે ઇન્સ્ટન્ટ સાંભાર બનાવીશું અને મારી પાસે લેફ્ટ ઓવર પાઉંભાજી છે, તેમાંથી આપણે પાઉંભાજી મસાલા ઢોસા બનાવીશું. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. પોડી પાવડર બનાવવા એટલે કે ગન પાવડર બનાવવા માટે મેં 1 ચમચો એટલે કે 50 ગ્રામ જેટલી ચણાની દાળ અને 50 ગ્રામ આખા અડદ લીધા છે, છોતરા વગરના. બટ જો તમારી પાસે આખા અડદ ના હોય તો તમે અડદની દાળ પણ લઈ શકો છો. અને હવે સ્લો ગેસ ઉપર એને 5-1 મિનિટ માટે આપણે થોડાક શેકી લઈશું. પછી એમાં બાકીના મસાલા એડ કરીશ. ફ્રેન્ડ્સ, આ દાળ બંને થોડી 2-1 મિનિટ શેકાય પછી આપણે અંદર લીમડાના પાન નાખી દઈશું, કારણ કે લીમડાના પાનમાં જે થોડું મોઇસ્ચર હોય ને તે આ દાળ સાથે શેકાઈને નીકળી જાય અને આપણો આ જે પોડી મસાલો છે કે ગન મસાલો છે એ લાંબા સમય સુધી સારો રહે. બાકીના મસાલા આપણે થોડીક વાર પછી નાખીશું. ફ્રેન્ડ્સ, 5 મિનિટ થવા આવી છે. હવે એમાં આપણે બાકીના મસાલા કરી દઈએ. તો એમાં મેં 1 ચમચી જીરું નાખ્યું છે. તો 1 ચમચી જીરું, 8 થી 10 મરીના દાણા નાખ્યા. ત્યાર પછી મેં 1 ચમચી મેથી દાણા નાખ્યા છે અને 1 ચમચી તલ નાખ્યા છે. હવે હું આ બધું બરાબર મિક્સ કરી દઈશ અને ફરી એને 1-8 મિનિટ એકદમ સ્લો ગેસ ઉપર શેકાવા દઈશ, એટલે કે આપણા બધા જ મસાલામાંથી મોઇસ્ચર ઉડી જશે. હવે ફ્રેન્ડ્સ, છેલ્લે હું એમાં 1 ચમચી કોપરાનું છીણ, ડેસિકેટેડ કોકોનટ જે નાખીશ અને હવે એને 10 થી 15 સેકન્ડ જ ફક્ત શેકી લઈશ અને હવે પછી ગેસ બંધ કરીશ. હવે ગેસ બંધ કર્યા પછી આ મિક્સરને આપણે બરોબર ઠંડુ પડવા દઈશું. ફ્રેન્ડ્સ, આ મિક્સર જ્યારે ઠંડુ પડી જાય ને ત્યારે તેમાં 1 ચમચી હિંગ, 1 ટેબલસ્પૂન કાશ્મીરી લાલ મરચું અને 2 ચમચી આપણું રેગ્યુલર મરચું નાખી અને પછી આને આપણે મિક્સરમાં પીસી લેવાનું છે. ફ્રેન્ડ્સ, એકચ્યુઅલી પોડી મસાલામાં આખું લાલ મરચું દાળ શેકતી વખતે નાખવાનું હોય છે, પણ એ મરચાં કરતાં પણ મને આ મેથડ વધારે ઇઝી લાગે છે, એટલે હું લાલ મરચું અને કાશ્મીરી લાલ મરચું પાવડર નાખી દઉં છું અને એનાથી પણ પોડી મસાલો સરસ જ બનશે. ફ્રેન્ડ્સ, જો આપણો મસાલો પીસાઈને રેડી થઈ ગયો છે, હવે એમાંથી આપણે સાંભાર બનાવીએ. ફ્રેન્ડ્સ, મેં તમને કીધું ને કે આજે હું ઇન્સ્ટન્ટ સાંભાર બનાવવા જઈ રહ્યો છું અને એ સાંભાર બનાવવા માટે મારી પાસે આ પોડી મસાલો એટલે કે ગન પાવડર છે, જે આપણે આપણી ભાષામાં કહીએ, ગુજરાતી ભાષામાં તો એક સાઉથ ઇન્ડિયન ડ્રાય ચટણી છે. એટલે બીજા કોઈ પણ શાકભાજી નાખ્યા વગર આપણે તાત્કાલિક આ ઇન્સ્ટન્ટ સાંભાર બનાવી દઈશું. તો એના માટે મને આ એક પોડી મસાલો જોઈએ છે, જે હું ઘરમાં કાયમ રેડી જ રાખું છું. એ સિવાય મને ઓનિયન જોઈશે, એટલે કે ડુંગળી, ટામેટાં અને 1 લીલું મરચું. બસ એમાંથી આપણે હવે આ સાંભાર બનાવીશું. ફ્રેન્ડ્સ, પોડી મસાલામાંથી સાંભાર બનાવવા માટે મેં 1 ઓનિયન લીધી છે, પછી ટમેટું છે. ફ્રેન્ડ્સ, આમાંથી 3 વાટકી જેટલો સાંભાર રેડી થઈ જશે. 1 લીલું મરચું છે જે હું કટ કરીને નાખું છું અને એની ઉપર આ 2 ચમચી એટલે કે 1.5 ટેબલસ્પૂન જેટલું આ ગન પાવડર છે અને એમાં હું અડધો પોણો ગ્લાસ પાણી રેડી દઈશ. બસ, અને તમારે 5 મિનિટ ઉકાળવાનું છે અને ત્યાર પછી ડીશ ઢાંકી અને 10 મિનિટ ઠંડુ થઈ જવાનું છે. ફ્રેન્ડ્સ, આ મિક્સર 5 મિનિટ સ્લો ગેસ ઉપર ઉકળી જશે ને પછી આપણે એને ગેસ બંધ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આપણા મિક્સરને 5 મિનિટ થઈ ગઈ છે. હવે હું ગેસ બંધ કરી દઉં છું અને હવે હું 10 મિનિટ માટે ઢાંકી રાખીશ. થઈ ગયું છે. હવે હું એને બ્લેન્ડ કરી લઈશ. ફ્રેન્ડ્સ, મેં મિક્સર બ્લેન્ડ કર્યું ને એને હવે મેં ઉકળવા મૂકી દીધું છે. હવે થોડું ઉકળી જશે ને પછી આપણે એમાં વઘાર કરીશું. વઘાર માટે મેં આટલા મસાલા લીધા છે: ગન પાવડર, આખા લાલ મરચાં, અડદની દાળ અને લીમડો, અને એ સિવાય આપણે રાઈ, હિંગ અને મેથી નાખીશું. પણ પ્લસ ફ્રેન્ડ્સ, આ દાળમાં આપણે થોડુંક એક મીઠું નાખવું પડશે, કારણ કે આપણે જેટલું પાણી ઉમેર્યું છે ને એટલા ભાગનું. તો ચલો હવે આપણે થોડુંક ઉકળે એની રાહ. ફ્રેન્ડ્સ, આપણો સાંભાર ઉકળી ગયો છે. હવે આપણે એમાં વઘાર કરીએ. ફ્રેન્ડ્સ, વઘાર કરવા માટે મેં તેલ ગરમ મૂકી દીધું છે. હવે આપણે આ સાંભારમાં વઘાર તો 1 ચમચી જેટલી રાઈ નાખીએ, 1 ચમચી જેટલી મેથી અને રાઈ, સોરી મારી બોલવામાં ભૂલ થઈ, પહેલાં મેં મેથી નાખી પછી રાઈ નાખી
અને હવે મેં અડધી ચમચી હિંગ નાખી છે. એની ઉપર આ લાલ મરચાં 2 નાખ્યા છે, લીમડો, અડદની દાળ અને મારી પાસે જે આ પોડી મસાલો છે ને એ થોડોક મેં રાખ્યો છે. એ હવે હું વઘારમાં નાખી દઈશ. મેં 1 ચમચી જેટલો પોડી મસાલો રાખ્યો તો એ પણ નાખ્યો છે. હવે હું આ વઘાર આ સાંભારમાં રેડી દઈશ. ફ્રેન્ડ્સ, આપણે જે આ ગન પાવડરમાંથી સાંભાર બનાવ્યો એની સાથે ખાવા માટે હું ઢોસા બનાવી રહી છું. પણ એ ઢોસા લેફ્ટ ઓવર પાવભાજીમાંથી પાવભાજી ઢોસા બનાવી રહી છું. જેના માટે બટર છે, ચીઝ છે, ધાણા છે, કેપ્સિકમ છે અને પાવભાજી છે અને આપણું ઢોસાનું બેટર છે. તો ચલો હવે આપણે ઢોસા બનાવીએ. અને લાસ્ટમાં ગાર્નિશિંગ માટે હું દાણા ઉમેરીશ એ પછી. ફ્રેન્ડ્સ, મને આ તવી ઉપર ઢોસા બનાવવાના વધારે ગમે છે. એટલે હું શું કરું, જ્યારે પણ મારે ઢોસા બનાવવાના હોય ને તો હું સવારે તેલવાળી ભાખરી આપણે શેકીને બનાવીએ. એટલે આ તવી ઓલરેડી ઓટોમેટિક ગ્રીસ થઈ જાય. હવે એની ઉપર હું થોડું આ પાણી છાંટીશ એટલે કે તવી હવે ગરમ થઈ ગઈ છે અને પછી એને મૂકી નાખીશ. હવે આપણે એને બટર નાખીશું. હવે ચારે બાજુ થોડું તેલ નાખીશું. ફ્રેન્ડ્સ, તમે આ તવીને આવી રીતે સવારે ગ્રીસ કરીને રાખશો ને તો તમારા ઢોસા કમ્પ્લીટ જ ઉતરશે, જેવા પેલા આપણી નોનસ્ટિક તવી પર ઉતરે છે એવી રીતે. હવે આપણે એને બટર લગાવી દઈએ. બટર લગાવ્યા પછી હું એની પર પાવભાજી સ્પ્રેડ કરીશ. હવે થોડા કેપ્સિકમ અને થોડુંક ચીઝ. થોડાક દાણા. જો ફ્રેન્ડ્સ, આપણો ઢોસો એકદમ કમ્પ્લીટ રેડી થયો કે નહીં, તો તમે આ રીતે, જો તમારે નોનસ્ટિક પર ના બનાવો હોય ને એકદમ બાજાર જેવા તમારે આયર્નની તવી ઉપર બનાવેલો જ ખાવો હોય ને તો તમે આ રીતે કરજો. બસ હવે એને 2 મિનિટ થવા દઈશું એટલે આપણો ઢોસો રેડી થઈ જશે. ફ્રેન્ડ્સ, આપણો ઢોસો થઈ ગયો છે. હવે એને કાઢી લઈએ. ફ્રેન્ડ્સ, જો આપણો ઢોસો રેડી છે અને તે મેં સાંભાર એટલે કે ગન પાવડરમાંથી જે સાંભાર રેડી કર્યો ને તે તો ફ્રેન્ડ્સ, સાંભાર પણ એકદમ કમ્પ્લીટ જ છે. જેવો તમે બજારમાં ખાવ છો એવું જ બનશે અને તે ઇન્સ્ટન્ટ બની જાય છે. એટલે કોઈ પણ જાતની ઝંઝટ નથી કરવી પડતી. અને જુઓ, આ મારો ઢોસો પણ રેડી છે. હું તમને થોડો કાપીને બતાવું. જો એકદમ ચીઝી અને પાવભાજીવાળો આપણો ઢોસો રેડી છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, મેં ગન પાવડરમાંથી સાંભાર પણ તમને બતાવ્યો અને લેફ્ટ ઓવર પાવભાજીમાંથી મેં આ પાવભાજી ઢોસા પણ બનાવ્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે આ મારી રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. થેન્ક યુ.